Hello friends, today we can start our new chapter and last chapter, unit number 3, chapter number 2, errors and statistics. હવે એમાં જેટલા ટોપિક છે એ છે ઇન્ટ્રોડક્શન, ત્યાર પછી એક્સપ્લેનેશન ઓફ એરર એન્ડ મિસ્ટેક, ક્લાસિફિકેશન ઓફ એરર, મેથડ ફોર મિનિમાઇઝેશન ઓફ એરર, accuracy, precision and difference between them, what is significant figures, explain the following term, Gaussian curve and its explanation, અને છેલ્લે ઇમ્પોર્ટન્સ ઓફ Q ટેસ્ટ અને T ટેસ્ટ. તો આટલા ટોપિક આવશે. એમાંથી સૌથી પહેલાં ઇન્ટ્રોડક્શન જોઈએ તો કે આપણે ઘણા બધા કેમિકલ એનાલિસિસ ડેઇલી બેઝ ઉપર કરતા હોઈએ છીએ. તો એક્યુરેટ રિઝલ્ટ લેવું એ થોડુંક ડિફિકલ્ટ છે. ધીસ ટાઈપ ઓફ રિઝલ્ટ આર ફૂલ ઓફ મિસ્ટેક, કે એ ટાઈપના જે આપણને રિઝલ્ટ મળતા હોય છે એ ફૂલ ઓફ મિસ્ટેક હોય છે, વિચ મે ઇન્ક્લુડ ફિઝિકલ એઝ વેલ એઝ કેમિકલ એરર, કે એમાં ફિઝિકલની સાથે સાથે કેમિકલ એરર પણ આવતી હોય છે. ફોર એક્ઝામ્પલ, when the height of the average is checked by 5 different authority, 5 different answers are likely to be obtained. કે એવરેજની જ્યારે હાઇટ માપવાની થાય ત્યારે 5 ડિફરન્ટ ઓથોરિટીને તમે કામ આપ્યું હોય તો એ 5 ઓથોરિટી જે છે એ અલગ અલગ જવાબ આપશે. In same way, different results are obtained while analyzing purity of sample by different person as well as different method. So which error will be there in our result? તો આપણા રિઝલ્ટમાં કઈ એરર રહી ગઈ છે, હાઉ ટુ કરેક્ટ ધેમ, એમને કરેક્ટ કઈ રીતે કહી શકાય, અને વોટ વિલ બી ધ ઇફેક્ટ ઓન ધ ઓબ્ટેન્ડ રિઝલ્ટ. તો એ રિઝલ્ટ લેવા માટે આપણે કેટલી તકેદારી રાખવી પડે, અથવા વોટ વિલ બી ધેર ટ્રુ વેલ્યુ, અથવા એની ટ્રુ વેલ્યુ શું છે. તો ઇન એનાલિટિકલ કેમેસ્ટ્રી ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ નો એવરી ડિટેલ. બરાબર. તો એનાલિટિકલ કેમેસ્ટ્રીમાં તમે જ્યારે વોલ્યુમેટ્રિક એનાલિસિસ કરતા હોય ત્યારે એનું રિઝલ્ટ મેળવવું ખૂબ જ જરૂરી છે. તો એક્યુરસી ઓફ ધ રિઝલ્ટ ડિપેન્ડ ઓન મેઇનલી 2 ફેક્ટર, કે એક્યુરસી જે છે તમારા પ્રેક્ટિકલમાં એ મેઇનલી 2 વસ્તુ ઉપર ડિપેન્ડ કરે છે. પહેલું છે મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ, એક તમારા ઇન્સ્ટ્રુમેન્ટ કયા છે એની ઉપર, અને બીજું ઓબ્ઝર્વર ઉપર, કે જે પ્રેક્ટિકલ કરે છે એ વ્યક્તિ ઉપર ડિપેન્ડ કરે છે. The probability of getting incorrect result depend on measuring instrument, કે પ્રોબેબિલિટી જે છે મોટાભાગે ઇનકરેક્ટ રિઝલ્ટ આવવાની એ મેજરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર ડિપેન્ડ કરે છે. બરાબર. પછી બીજું કયું કયું આવે તો કે મેથડ ઓફ એક્સપેરિમેન્ટ, કે તમે જે એક્સપેરિમેન્ટ કરો છો એની મેથડ કઈ છે, મેથડ ઓફ એનાલિસ્ટ, કે એનાલિસ્ટની મેથડ કઈ છે. ત્યાર પછી પર્સનલ ડિફેક્ટ, કે ઘણી વખત પર્સનલી ભૂલ થઈ જતી હોય તો પર્સનલી ડિફેક્ટ છે. તો ઇનકરેક્ટ રિઝલ્ટ અરાઇઝ ડ્યુ ટુ એ લિમિટેડ એક્યુરેસી, કે એક્યુરેસી તમારી ઓછી હોય છે એના લીધે તમને ઇનકરેક્ટ રિઝલ્ટ મળતું હોય છે. ઓફ એવરી ઇન્સ્ટ્રુમેન્ટ એઝ વેલ એઝ ડ્યુ ટુ પર્સનલ ડિફેક્ટ્સ, કે એ એક્યુરેસી ઓછી હોય કોની તો કે બધા ઇન્સ્ટ્રુમેન્ટની અને સાથે સાથે પર્સનલી ડિફેક્ટ્સની. એટલા માટે વિચ કેન બી અવોઇડેડ બાય એક્સપિરિયન્સ, કે જે તમે અનુભવથી દૂર કરી શકો છો. ઇફ ધ મિસ્ટેક ડ્યુરિંગ એનાલિસિસ આર નોટ કરેક્ટેડ then final result obtained may be with many errors, કે જ્યારે જો તમે એનાલિસિસ કરીને એને કરેક્ટ નથી કરતા તો ફાઇનલ રિઝલ્ટ તમને જે મળશે એ એરરવાળું હશે. બરાબર. તો હવે એરર કહેવાય કોને તો કે ડિફરન્સ બિટવીન એક્સપેરિમેન્ટલ વેલ્યુ એન્ડ થિયોરિટિકલ વેલ્યુ ઇઝ નોન એઝ એરર, કે તમારી પ્રેક્ટિકલ વેલ્યુ અને એક્સપેરિમેન્ટ વેલ્યુ છે થિયોરિટિકલ વેલ્યુ. તો ઓન પેપર જે વેલ્યુ બતાવતા હોય અને પ્રેક્ટિકલથી તમને મળતી હોય, તો પ્રેક્ટિકલ અને થિયોરિટિકલ વેલ્યુ વચ્ચેનો જે તફાવત આવે એને ટૂંકમાં એરર કહેવામાં આવે છે. મોર ધ ડિફરન્સ મોર ઇઝ ધ એરર, કે એનો તફાવત જેટલો વધારે એટલી તમારી એરર વધારે. એન્ડ લેસ ધ ડિફરન્સ લેસ ઇઝ ધ એરર, કે જેટલો તફાવત ઓછો એટલી એરર તમારી કેવી થાય, ઓછી થાય. એરર મે બી ડ્યુ ટુ એ ઇન્સ્ટ્રુમેન્ટ, કેમિકલ રિએક્શન ઓર પર્સન, કે એરર જે છે એ ઇન્સ્ટ્રુમેન્ટની હોઈ શકે, કેમિકલ રિએક્શનની હોઈ શકે, અથવા પર્સનલ હોઈ શકે છે. ત્યાર પછી સ્ટેટિસ્ટિક્સ જોઈએ. ધ એમ ઓફ એની એક્સપેરિમેન્ટ પરફોર્મ ઇન ધ લેબોરેટરી ઇઝ ટુ ડિટરમાઇન ધ ટ્રુ વેલ્યુ, કે તમે પ્રેક્ટિકલ કોઈ પણ કરો છો લેબોરેટરીમાં તો એનો મેઇન એમ હોય છે કે તમને ટ્રુ વેલ્યુ મળે. ધ રિઝલ્ટ શુડ હેવ મિનિમમ એરર ઓર ઇઝ ધેર આર એની ધે શુડ બી રિપોર્ટેડ વિથ ધ રિઝલ્ટ, કે તમારો એમ હોવો જોઈએ કે તમારા પ્રેક્ટિકલમાં ઓછામાં ઓછી એરર આવે અને તે જે છે એ તમે રિઝલ્ટમાં રિપોર્ટ કરી શકો. ફોર ગેટિંગ હાયર એક્યુરેસી રિઝલ્ટ શુડ બી ગિવન વિથ પ્રોપર યુનિટ, કે તમારે હાયરમાં હાયર એક્યુરેસી રાખવી હોય તો તમારે જે રિઝલ્ટ છે એને ટૂંકમાં મિનિમમ એરર આવી
હોવી જોઈએ અને તમારે રિઝલ્ટમાં મેન્ટેન કરવી પડે, બરાબર. તો હાયર એક્યુરસી માટે એનો એકમ તમારે લખવો પડે, પ્રોપર યુનિટ લખવો પડે. તો સ્ટેટિસ્ટિક્સ જે છે ઇઝ ધ સ્ટડી ઓફ કલેક્શન, એનાલિસિસ, ઇન્ટરપ્રિટેશન એન્ડ ધ સ્ટડી ઓફ કલેક્શન, એનાલિસિસ, ઇન્ટરપ્રિટેશન, પ્રેઝન્ટેશન એન્ડ ઓર્ગેનાઇઝેશન ઓફ ઓલ ડેટા. કે સ્ટેટિસ્ટિક્સમાં શું આવે તો કે બધા ડેટાનું સિન્ક્રોનાઇઝેશન આવે, કે બધા ડેટા આમાં આવી જાય, કલેક્શન આવી જાય, એનાલિસિસ આવી જાય, તમારું જે રિઝલ્ટ છે એનું ઇન્ટરપ્રિટેશન આવી જાય, પ્રેઝન્ટેશન આવી જાય. તો આ બધી વસ્તુ જે છે એ એમાં આવી જતી હોય છે. હવે એરર અને મિસ્ટેકમાં શું તફાવત છે? ઓકે, એરર કોને કહેવાય અને મિસ્ટેક કોને કહેવાય? તો આપણે પહેલાં વાત કરી એમ કે ડિફરન્સ બિટવીન એક્સપેરિમેન્ટલ વેલ્યુ એન્ડ થિયોરિટિકલ વેલ્યુ ઇઝ નોન એઝ એરર. Difference between experiment value and theoretical value is known as error. More the difference, more is the error, and less the difference, less is the error. For error in weight, impure reactant, error of burette, pipette and flask. એરર જે છે એ મેં તમને કીધું એમ કે એક્સપેરિમેન્ટ એન્ડ થિયોરિટિકલ વેલ્યુ વચ્ચેનો તફાવત છે. જેટલો તફાવત વધારે એટલી એરર વધારે, જેટલો તફાવત ઓછો એક્સપેરિમેન્ટલ અને થિયોરિટિકલ વેલ્યુની વચ્ચે એટલો તમારી જે છે એરર એ ઓછી. હવે એરર કયા પ્રકારની એરર ક્યાં આવે? તો પેલું એરર જે છે એ વેઇટની આવે, ઇમ્પ્યોર રિએક્ટન્ટની આવે, એરર ઓફ બ્યુરેટ હોય, પીપેટ હોય અને ફ્લાસ્ક પણ હોય. હવે આપણે મિસ્ટેક જોઈએ. મિસ્ટેક કોને કહેવાય? ઇનકરેક્ટ રિઝલ્ટ આર ઓબ્ટેન્ડ ડ્યુ ટુ અ ફોલ્ટ ઇન ધ એક્યુરેસી ઓફ એનાલિસિસ. કે જે પ્રેક્ટિકલ કરે છે, એનાલિસ્ટ જે છે એ જો કાંઈ ભૂલ કરે તો રિઝલ્ટ જે છે એ તમારું ખોટું આવે અને એને મિસ્ટેક કહેવાય, બરાબર. ઇન્સ્ટ્રુમેન્ટલ કાંઈ એરર હોય કે કમ્પાઉન્ડમાં એરર હોય તો એ બધી એરર કહેવાય. પણ જ્યારે કોઈ વ્યક્તિ ભૂલ કરે અને જો રિઝલ્ટમાં ફેરફાર થાય તો એને મિસ્ટેક કહેવાય. ફોર એક્ઝામ્પલ કે બ્યુરેટનું રીડિંગ આપણને 25 ml 15 ml દેખાય છે, પણ એની જગ્યાએ જો 25 ml લખ નાખીએ તો એકની જગ્યાએ બબલો કરી નાખીએ તો એ મિસ્ટેક કહેવાય. પછી ટેમ્પરેચર 10.7 હોય, બરાબર, તો તમે 107ની જગ્યાએ 10.7 લખી નાખો તો આ બધી જે છે એ મિસ્ટેક કહેવાય. બટ ધીસ ટાઈપ ઓફ મિસ્ટેક કેન બી અવોઇડેડ બાય ટેકિંગ એડિક્યુએટ પ્રિકોશન. કે તમે જેટલું પ્રિકોશન રાખો એટલી એ મિસ્ટેકને દૂર કરી શકો છો. બટ ધ પર્સનલ એરર કેન નોટ બી એવોઇડેડ ઇન કેસ ઓફ ટેકિંગ એની અમાઉન્ટ ઓફ પ્રિકોશન. તો પર્સનલ એરર હોય તો તમે કેટલું પણ પ્રિકોશન રાખી લો પણ એને દૂર કરી શકાતી નથી. હવે એરરનું આપણે ક્લાસિફિકેશન જોઈએ. તો એરર જે છે બે પ્રકારની હોય, એક ડિટર્મિનેટ અને બીજી જે છે ઇનડિટર્મિનેટ, બરાબર. ડિટર્મિનેટ એરર જે છે, બરાબર, તો એને કરેક્ટ કરી શકાય, ડિટરમાઇન કરી શકાય. જ્યારે ઇનડિટર્મિનેટ એરર છે એને દૂર કરી શકાતી નથી. તો એરરના મુખ્યત્વે બે પ્રકાર, એક ડિટર્મિનેટ એરર અને બીજું ઇનડિટર્મિનેટ એરર. હવે ડિટર્મિનેટ એરરમાં કઈ એરર આવે? તો ડિટર્મિનેટ એરરમાં 4 એરર આવે. બેઝિકલી ડિટર્મિનેટ એરર ડ્યુ ટુ એ ડિફેક્ટ ઇન ઇન્સ્ટ્રુમેન્ટ ઓર ફોલ્ટી એક્સપેરિમેન્ટલ ટેકનિક. કે ટેકનિક અથવા તો ઇન્સ્ટ્રુમેન્ટમાં જો પ્રોબ્લેમ હોય તો ડિટર્મિનેટ એરર આવે. એને તમે આઈડેન્ટિફાઈ કરી શકો છો, શોધી શકો છો અને એને કરેક્ટ કરી શકો છો, એને સુધારી શકો છો. તો ડિટર્મિનેટ એરર કઈ છે? તો 4 ડિટર્મિનેટ એરર છે. પહેલી ઇન્સ્ટ્રુમેન્ટલ એરર, બીજી ઓપરેશનલ અથવા પર્સનલ એરર, ત્રીજી મેથોડિક એરર અને ચોથી એડિટિવ અથવા પ્રોપોર્શનલ એરર, બરાબર. તેમાં 4 પ્રકારની એરર છે, બરાબર. તો 4 પ્રકારની એરરમાં સૌથી પહેલી એરર આજે આપણે જોઈએ તો ઇન્સ્ટ્રુમેન્ટલ એરર. એવરી ઇન્સ્ટ્રુમેન્ટ હેવ ડિફાઇનાઇટ એક્યુરેસી. કે દરેક ઇન્સ્ટ્રુમેન્ટને પોતાની ડિફાઇનાઇટ એક્યુરેસી છે. Therefore, every performing experiment, proper calibration of instrument under suitable experimental condition must be done. કે સૌથી પહેલાં તમારે એનું કેલિબ્રેશન કરી લેવું જોઈએ. આપણે વેઇટ હોય તો વેઇટનું કેમ કેલિબ્રેશન કરીએ? 0 કરી નાખીએ છીએ, બરાબર. એવી રીતે એનું કેલિબ્રેશન તમારે કરવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, ગ્લાસવેર લાઇક બ્યુરેટ, ફ્લાસ્ક એટેસ્ટર. કે તમારે બ્યુરેટ છે, ફ્લાસ્ક છે એનું ટૂંકમાં કરીને રાખવું જોઈએ કેલિબ્રેશન. યુઝિંગ વોલ્યુમેટ્રિક એનાલિસિસ શુડ બી પ્રોપરલી ગ્રેજ્યુએટેડ. કે તમારે એને ગ્રેજ્યુએટેડ કરીને રાખવું જોઈએ. ઇન ધ સેમ વે, ઇન ગ્રેવિમેટ્રિક એનાલિસિસ વેઇટ બેલેન્સ મસ્ટ બી પ્રોપરલી કેલિબ્રેટેડ. કે વેઇટ બેલેન્સને તમારે કેલિબ્રેટ કરવો જોઈએ. ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ લાઈક પીએચ મીટર, કંડક્ટોમીટર, પોટેન્શિયોમીટર, સ્પેક્ટ્રોફોટોમીટર, આ બધાને તમારે કેલિબ્રેટ કરવા પડે. એટલે ફિઝિકલ કેમિસ્ટ્રીના પ્રેક્ટિકલમાં
તમે બધાને સૌથી પહેલાં કેલિબ્રેટ કરો છો સો ધેટ એરર ઇન ધ ફાઇનલ રિઝલ્ટ કેન બી મિનિમાઇઝ. આનાથી ફાઇનલ રિઝલ્ટમાં જે તમને એરર આવે છે એને દૂર કરી શકાય. ઇન ધીસ વે બાય કેલિબ્રેટિંગ ઇન્સ્ટ્રુમેન્ટલ એરર કેન બી મોસ્ટલી રિમૂવ. કે આનાથી તમે જે મોટાભાગની એરર છે એ દૂર કરી શકો છો. ત્યાર પછી બીજો પ્રકાર છે ઓપરેશનલ ઓર પર્સનલ એરર. These include personal error and can be reduced by experience in case of the analyst in the physical manipulation involved. બરાબર, તો આ એરર જે છે એ તમે ટૂંકમાં એક્સપિરિયન્સથી દૂર કરી શકો છો. અને ઘણી વખત એનાલિસ્ટ જે છે એ ફિઝિકલી મેન્યુપ્લેટ કરતા હોય, બરાબર, તો એ તમે દૂર કરી શકો. ઓપરેશન ઇન વિથ ધીસ એરર મે અકર ઇન્ક્લુડ ટ્રાન્સફર ઓફ સોલ્યુશન, કે તમે દ્રાવણ લેતી વખતે ઢોળાઈ જતું હોય કે એવું કંઈ થતું હોય, અથવા સેમ્પલને ડિઝોલ્વ કરતી વખતે બમ્પિંગ થતું હોય, ઇનકમ્પ્લીટ તમે ડ્રાઇંગ કરેલું હોય અથવા સેમ્પલ પૂરેપૂરું ઓગળેલું ન હોય, તો આ બધી એરર ત્યારે આવતી હોય છે. ધીસ ડિફિકલ્ટ ટુ કરેક્ટ for personal error, which may also be introduced due to physical disability like color blindness. ઘણી વખતે તમારે એન્ડ પોઈન્ટ જે છે એ કલર ઉપરથી આવતો હોય, એ કલર તમે જજ ન કરી શકતા હોય, બરાબર, ઇનકરેક્ટ જજમેન્ટ હોય તમારું કલરનું, તો એના લીધે એરર આવતી હોય. અથવા મેથેમેટિકલ એરર આવતી હોય, તમારે પોઈન્ટ પછી 2 કે 3 ફિગર સુધી જવું પડતું હોય પણ તમે ત્યાં સુધી ન જતા હોય, બરાબર, તો આ બધી એરર જે છે એને ઓપરેશનલ અથવા પર્સનલ એરર કહેવાય. ત્યાર પછી મેથોડિક એરર. They are most serious error of the analyst. ત્યાં સૌથી મોટી સિરિયસ એરર છે. Most of the error discussed above can be minimized or correct. ઉપરની બધીને મિનિમાઇઝ અથવા કરેક્ટ કરી શકાય. But errors that are inherent in the method cannot be changed unless the condition of the determination are changed. કે જ્યાં સુધી તમે આ મેથડમાં ફેરફાર ન કરો ત્યાં સુધી એ મેથડ ખોટી હોય તો તમારો એક્સપેરિમેન્ટ ખોટો જ થવાનો છે, બરાબર. For example, in the analysis of calcium by precipitation with the oxalate ion, the PPT it was, and because of solubility of the calcium oxalate, a definite error is introduced. બરાબર, તો તમારે એને વોશ આપવાના હોય ઓક્ઝેલેટ આયનથી, પણ જો તમે પ્રોપરલી સોલ્યુબિલિટી ન હોય કેલ્શિયમ ઓક્ઝેલેટની તો ડિફાઇનાઇટ એરર આવે. પછી બીજું છે ડિકમ્પોઝિશન ઓફ પીપીટી ઓન ઇગ્નિશન, કે તમે ગરમ કરો તો પીપીટી ડિકમ્પોઝિશન થાય, તો એ તમારે ધ્યાન રાખવું પડે. ત્યાર પછી ફેલર ઓફ એ રિએક્શન પ્રોસેસ સુધી કમ્પ્લીશન, કે રિએક્શનનું ફેલર હોય. ત્યાર પછી ચોથું ઓકરન્સ ઓફ સાઇડ રિએક્શન, કે મેઇન રિએક્શન બાજુમાં રહી જાય, સાઇડ રિએક્શન બનતા હોય. પછી કો પ્રેસિપિટેશન, કે પીપીટીની હારે બીજા પીપીટી બનતા હોય. ત્યાર પછી ડિફરન્સ બિટવીન ધ ઓબ્ઝર્વ એન્ડ પોઈન્ટ એન્ડ સ્ટોઇકિયોમેટ્રિક એન્ડ પોઈન્ટ ઓફ એ રિએક્શન, કે તમને જે ઓબ્ઝર્વ કરેલું હોય એન્ડ પોઈન્ટ એના કરતાં જે સ્ટોઇકિયોમેટ્રિક એન્ડ પોઈન્ટ હોય એ તમને રિએક્શનમાં બંને વચ્ચે ડિફરન્સ હોય. તો આ બધી એરર જે છે એને ટૂંકમાં પ્રોપર ટેકનિકથી તમે દૂર કરી શકો છો. ત્યાર પછી એડિટિવ અથવા પ્રોપોર્શનલ એરર. Additive error is one which has some absolute value, no matter what is the amount of constituent being determined. કે આ એડિટિવ એરર છે, પ્રોપોર્શનલ એરર છે. ઘણી વખત તમે જે છે એ એરર કઈ રીતે આવતી હોય તો ટેકનિકમાં તમે જો ગ્રેવિમેટ્રિક એનાલિસિસ કરતા હોય તો તમારે એને ઇગ્નાઇટ કરવું પડતું હોય. તો પીપીટીને ઇગ્નાઇટ કરો તો એનો વજન ઓછો થઈ જાય, બરાબર, તો એના લીધે એ એરર આવતી હોય છે. ધીસ એડિટિવ એરર કેન બી રિવલ્ડ બાય ટેકિંગ સેમ્પલ ઓફ ડિફરન્ટ વેઇટ, કે આ તમે જે છે એ અલગ અલગ વજન લઈને ટૂંકમાં એને દૂર કરી શકો છો. A proportional error is one whose absolute magnitude depends upon the quantity of the constituent, કે તમે કન્સ્ટિટ્યુએન્ટની જે ક્વોન્ટિટી છે એના ઉપર ડિપેન્ડ કરીને પ્રોપોર્શનલ એરર દૂર કરી શકો છો. A proportional error may arise from an impurity present in a standard compound which leads to an incorrect value of normality and standard solution. કે આ રીતે પ્રોપોર્શનલ હોય છે એરરને અને ઇમ્પ્યોરિટી પ્રેઝન્ટ હોય એને, તો સ્ટાન્ડર્ડ કમ્પાઉન્ડનો ઉપયોગ કરીને તમે એને દૂર કરી શકો છો નોર્માલિટી લઈને. ત્યાર પછી એક્સિડેન્ટલ એરર, ઇનડિટર્મિનેટ એરર, જેને તમે દૂર કરી શકતા નથી, એ અચાનક આવતી હોય. દાખલા તરીકે ધીસ એરર આર ઓલ્સો કોલ્ડ એક્સિડેન્ટલ એરર. ઇન અકર એક્સિડેન્ટલી એન્ડ મોર ઓર લેસ they are intangible error over which the operator has very little control. કે એના ઉપર ઓપરેટર જે પ્રેક્ટિકલ કરે છે એ વ્યક્તિનો ખૂબ જ ઓછો કંટ્રોલ હોય. એવી એરરને ઇનડિટર્મિનેટ એરર અથવા એક્સિડેન્ટલ એરર કહેવાય. ધીસ ટાઈપ ઓફ એરર ફોલો રેન્ડમ ડિસ્ટ્રીબ્યુશન, કે
એમાં રેન્ડમ ડિસ્ટ્રીબ્યુશન આવતું હોય. ઇનડિટર્મિનેટ એરર અરાઇઝ ફ્રોમ અનસર્ટનિટી in a measurement which is unknown and which cannot be controlled by experimentalists. કે એમાં અનસર્ટેનિટી હોય રિઝલ્ટમાં. જે એક્સપેરિમેન્ટ કરતો હોય એ એના ઉપર ડિપેન્ડ કરતું નથી. This error arises due to many uncontrolled factors like change in atmospheric temperature. કે ટેમ્પરેચરમાં ફરક પડે તો પ્રેક્ટિકલમાં ફરક પડે. પછી તમે પોટેન્શિયોમેટ્રીમાં જોતા હતા કે રીડિંગ ઊભા જ નથી લેતા, તો એમાં તમે કાંઈ ન કરી શકો. એ શા માટે ઊભા નથી લેતા? તો કે ફ્લક્ચ્યુએશન આવતું હોય ઇલેક્ટ્રિસિટીમાં, બરાબર. પછી રેઝિસ્ટન્ટ અવરોધમાં ફરક પડી ગયો હોય, મિકેનિકલ વાઇબ્રેશન હોય, ચેન્જ ઇન ધ સ્ટ્રક્ચર ઓફ સેમ્પલ, કે તમારું સેમ્પલ ડીકમ્પોઝ થઈ ગયું હોય. તો આ બધાના લીધે ઇનડિટર્મિનેટ એરર આવતી હોય, જે તમે રિમૂવ કરી શકતા નથી, કારણ કે ઇન્સ્ટ્રુમેન્ટમાં પ્રોબ્લેમ છે. ઇન્સ્ટ્રુમેન્ટના અપાતાઓ જે લાઇટ છે એ લાઇટમાં પ્રોબ્લેમ છે એટલા માટે. A numerical relation exists between the magnitude and random error and frequency of its occurrence. કે એ રેન્ડમ હોય એટલા માટે એની ફ્રીક્વન્સી જે છે એ અકરન્સ થાય. ધીસ રિલેશનશિપ શોન બાય નોર્મલ ડિસ્ટ્રીબ્યુશન કર્વ. એ તમે કર્વ પરથી બતાવી શકો. નોર્મલ ડિસ્ટ્રીબ્યુશન કર્વ અને એની ફ્રીક્વન્સી વચ્ચે હાઈ હોય ત્યાર પછી ટૂંકમાં ઘટતી જાય છે. ધ ફોર્મ ઓફ ધ એરર કર્વ ઇન્ડિકેટ રિલેટિવ પ્રિસિઝન, કે તમને મેજરમેન્ટ બતાવે અને રિલેટિવ પ્રિસિઝન બતાવે છે. એ નેરો પીક કર્વ વિથ ધ સ્ટ્રીપ સ્લોપ, કે નેરો પીક છે જ્યારે એમાં સ્લોપ આવે છે અને વળી પાછું ધીમે ધીમે ઘટતું જાય. હાઈ ડિગ્રી ઓફ પ્રિસિઝન. એ બ્રોડ કર્વ ઇન્ડિકેટ રિલેટિવ લો ડિગ્રી પ્રિસિઝન, કે જો એ સ્લોપ વધારે આવે તો હાઈ ડિગ્રી પ્રિસિઝન કહેવાય અને લો આવે તો લો ડિગ્રી કહેવાય, બ્રોડ આવે તો. તો રેન્ડમ એરર જે છે એ કેન બી કમ્પેર કરી શકાય એની સાથે. ધેન ધ ઓપ્ટેન વેરી નિયર ટુ ધ ટાર્ગેટ પોઈન્ટ. એ ટાર્ગેટ પોઈન્ટ કરતાં ઘણું બધું નજીક હોય છે, મેજર હોય છે. Majority of the fire will be observed around and very near to the target point. Thus, the small deviation is observed. તો એના લીધે સ્મોલ ડેવિએશન જે છે એ દેખાય છે એરાઉન્ડ ધ સેન્ટર ટાર્ગેટ પોઈન્ટ, એન્ડ મેજર ડેવિએશન ઓબ્ઝર્વ વિલ બી વેરી લેસ. અને મેજર ડેવિએશન જે છે એ ઓછું આવે છે. હવે આપણે મેથડ જે છે એ મિનિમાઇઝેશન ઓફ એરર, કે આ બધી એરરને કઈ રીતે ઘટાડી શકાય એની મેથડ છે, જે આપણે આવતીકાલના લેક્ચરમાં લઈશું. આભાર.